नमो विद्रागाय, नमो विद्रागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आयरियाणम, नमो आयरियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंच नमोकारो, ऐसो पंच नमोकारो, सव पावप्पणासनो, सव पावप्पणासनो, मंगलाणं च सव्वेसिं, मंगलाणं च सव्वेसिं, परमं हवै मंगलम्, परमं हवै मंगलम्, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, प्रभु बाबा, जय सच्चिदानंद, जय सच्चिदानंद, सत्संग सच्चिदानंद, सत्संग शुरुआत अपने पद थी करिए छे, भरत भाई बोलाव से अने विभूति बेन झील से, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद। दीपकानंद जी बीजा नो कोई नो माइक खुल्लू जे ने बंद करी जे ने प्लीज। ओके, जय सच्चिदानंद, जय सच्चिदानंद। बीजाना दोष देख्या थी सकल संसार मार्ग उभो, बीजाना दोष देख्या थी सकल संसार मार्ग उभो, जो दोषो खुद ना देख्या तो निकले मोक्ष मार्ग सीधो, जो दोषो खुद ना देख्या तो निकले मोक्ष मार्ग सीधो, बीजानो अवड़ु जोया थी करम बंधन कुपल फूटे, बीजानो अवड़ु जोया थी करम बंधन कुपल फूटे, भूलो पो तानी देख्या थी करम फल निर्जरी छूटे, भूलो क्या थी करम फल निर्जरी छूटे, पोताने दुख परिणामे तो जानो आर्त ध्यान थयुं, पोताने दुख परिणामे तो जानो आत ध्यान थे, कोई ने दुख थयो तुझथी परिणाम रौद्र ध्यान थयो, कोई ने दुख थयो तुझथी परिणाम रौद्र ध्यान थयो,
वदे संसार अतर में बेध्यानो हार्द्र रौद्र तके वदे घटे संसार सत धर्मे परिणम धर्म ज्ञान पछी घटे संसार सत धर्मे परिणम धर्म ज्ञान पछी जगत नी भौतिकी अड़चण मड़े छे आर्त रौद्री ने जगत नी भौतिकी अड़चण मड़े छे आर्त रौद्री ने जो सुख ने पण पन्नाव्यों दुख महिला क्लेश रोपी ने जो सुने पण बनाव्यो दुख महिला क्लेश रोपी ने खरा संयम परिणामे न थाए आर्त रौद्रा ध्यान धर्म ध्यानी ने दिल वैभव अने संतोष शुभ परिणाम धर्म ध्यानी ने दिल वैभव अने संतोष शुभ परिणाम निमित्त पर आवे नहीं द्रोणा न मारे धक्को संयोग ने निमित्त पर आवे नहीं द्रोणा न मारे धक्को संयोग ने व्यवस्थित करता छे समझो न आंत्रे गमता संयोगो ने व्यवस्थित कर छे समझो न आंत्रे गमता संयोगो ने नथी खावानु आजे तो करे चिंता ते आरत ध्यान नथी खावानु आजे तो करे चिंता ते आरत वरस दाड़ा पछीनु शुं करे चिंता ते रौद्रज ध्यान वरस दाड़ा पछीनु शुं करे चिंता ते रौद्रज पोताना दुख ने रड़ तो रहे छे तेने आर्त ध्यान मही पोताना दुख ने रड़े छे तेने आर्त ध्यान मही बीजाने दुख उभा करता पीड़ा से रौद्र ध्यान मही बीजाने दुख उभा करता पीड़ा से रौद्र ध्यान मही न जानी जात पोतानी त्या सुधी धर्म ध्यान खपे न जानी
આપે ન જાણી જાત પોતાની ત્યાં સુધી ધર્મ ધ્યાન ખપે ન જાણી જાત પોતાની ત્યાં સુધી ધર્મ ધ્યાન ખપે પરોક્ષ મોક્ષ ના કારણ જેસે ફળશે સન્મુખે પરોક્ષ મોક્ષ ના કારણ જેસે ફળશે સન્મુખે જે દેહે ધર્મ ધ્યાને સ્થિત નક્કી તે આત્મે શુકલ ધ્યાન જે દેહે ધર્મ ધ્યાને સ્થિત નક્કી તે આત્મે શુકલ ધ્યાન અહો પ્રત્યક્ષ કારણ મોક્ષ બસમ કર બાળો ચિકણા ધ્યાન અહો પ્રત્યક્ષ કારણ મોક્ષ બસમ કર બાળો ચિકણા ધ્યાન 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 જય સચ્ચિદાનંદ કવિરાજ ની કેવી યાત્રા રહી છે આખા વિજ્ઞાન પ્રાપ્ત થયા પછી ની અંતર શોધ અને બધું ખુલ્લું થતું જાય ફેન્ટાસ્ટિક જય સચ્ચિદાનંદ ભરતભાઈ ઓકે હરીશભાઈ જોશી એક મિનિટી અનમ્યુટ હરીશભાઈ જોશી અમદાવાદ થી હરીશભાઈ જોશી બુક કઈ છે એ મોટી બુક છે આપતો સૂત્ર મોટું જે છે ને મોટું બ્લ્યુ કલર નું ને હા સૂત્ર નંબર શું છે 477 પેજ નંબર છે અને સૂત્ર નંબર 3322 અને એક બીજું એની જોડે જ છે 23 નંબર બીજ જોડે જ છે 3322 એક જ મિનિટ હા જી એક મિનિટ તમે બોલો ને ત્યાં સુધી હા બોલો 3322 બોલો એટલે હું આ કાઢું હા જી સ્વરૂપનું પાન થતા પહેલા પ્રતિષ્ઠિત આત્મા ને જ આત્મા આપણે જ્ઞાતા માનતા હતા સ્વરૂપ જ્ઞાન પછી બોલો ને શું થયું ડિસ્કનેક્ટ સ્વરૂપ જ્ઞાન પછી એ જ્ઞાતા પોતે જ્ઞે થઈ જાય છે અને ત્યાં આગળ જાગૃતિ પોતે જ્ઞાતા થાય છે
એટલે કે પહેલા પ્રતિષ્ઠિત આત્મા તેનો હું હતો. ઓકે વાંધો નહીં. હેલો, હા એક મિનિટ, આવી ગયો હિરેનંદજી. જરા મોટું સૂત્ર છે એટલે પેલું વાંચતા ને એ થાય છે. ઓકે, હા બરાબર. સ્વરૂપનું જ્ઞાન થતા પહેલા, સ્વરૂપનું ભાન થતા પહેલા પ્રતિષ્ઠિત આત્માને જ આપણે જ્ઞાતા માનતા હતા. સ્વરૂપ જ્ઞાન પછી તે જ્ઞાતા પોતે જ જ્ઞેય થઈ જાય છે અને ત્યાં આગળ જાગૃતિ પોતે જ જ્ઞાતા થાય છે. એટલે કે પહેલા પ્રતિષ્ઠિત આત્મા તરીકે હું હતું, તે હવે જાગૃતિ તરીકે હું થાય છે અને મૂળ આત્મા તો એની આગળ રહ્યો, હજુ સંપૂર્ણ જાગૃત થયો એટલે મૂળ આત્મામાં એકાકાર થઈ જાય છે. ત્યાં સુધી અંતરાત્મા તરીકે રહે, ત્યાં બહિર્મુખી પદ છૂટી ગયેલું હોય છે. અંતરાત્મા દશા પૂરી થાય કે પરમાત્મા પ્રાપ્ત થાય છે. હરીશભાઈ, તમને બહુ બહુ આભાર. બોલાવો હવે હીરે નારાયણજી. આમાં શું સમજવું છે કેજો. હા, એ આ બધું જરા વિસ્તૃત રીતે સમજવું છે. સચ્ચિદાનંદ, મારો અવાજ આવે છે? એટલે આમાં હરીશભાઈ શું સમજવું છે આપણે? આ બધું સ્વરૂપનું ભાન થતા પહેલા પ્રતિષ્ઠિત આત્માને જ આપણે જ્ઞાતા માનતા હતા. બરાબર, આ સમજાવ્યું તમને? હા બરાબર. શું સમજાવ્યું આમાં? આપણે પ્રતિષ્ઠિત આપના આત્માને જ આપણે જ્ઞાતા માનતા હતા. હા, એટલે હું જોનાર છું, હું જાણનાર છું. જયારે પોતાને શુદ્ધાત્માનું ભાન નતું એટલે હું હિરણ છું, એ પ્રતિષ્ઠિત આત્મા થયો. બરાબર, ખ્યાલ આવ્યો? અને હું જોઉં છું ને હું જ બધું કરું છું એમ, ખ્યાલ આવ્યો? હા. હવે આગળ સ્વરૂપ જ્ઞાન પછી એ જ્ઞાતા પોતે જ જ્ઞેય થઈ જાય છે. બરાબર, ખ્યાલ આવ્યો? તો કે સ્વરૂપનું જ્ઞાન થયું હું શુદ્ધાત્મા છું, તો એ ખબર પડી કે પેલા હું હિરણ હતો, તો કે હિરણ હું ખરેખર હિરણ નથી, હું શુદ્ધાત્મા છું. એટલે શુદ્ધાત્મા જ્ઞાતા થયો અને પોતે જ જ્ઞેય થઈ જાય છે, એટલે હિરણ જ્ઞેય થઈ ગયો. ખ્યાલ આવ્યો હરીશભાઈ? બરાબર. અને ત્યાં આગળ જાગૃતિ પોતે જ જ્ઞાતા થાય છે, હું શુદ્ધાત્મા છું, એ જાગૃત જે જાગૃત થયો એટલે જાગૃતિ પોતે એ જાગૃતિને આધારે પોતે હિરણનો જ્ઞાતા થયો. હા, તમે હરીશભાઈના જ્ઞાતા થયા. હા, એ જાગૃતિના હિસાબે આપણે જ્ઞાતા થયા. હા, જાગૃતિના હિસાબે એટલે જ્ઞેય ફાઇલ નંબર 1. હા, પેલા ઊંઘતા હતા. બરાબર, હવે જાગૃત થયા. ઊંઘતા હતા ત્યારે એમ કહેતા હતા કે હું હિરેન છું, હું જ બધું કરું છું, હું જ બધું જોઉં છું. ખ્યાલ આવ્યો? હવે ઊંઘતા હતા એમાંથી જાગતા થયા, જાગતા થયા એટલે ખબર પડી કે ભાઈ હું નથી કરતો. વ્યવસ્થિત શક્તિ હિરેન સાથે બધું કરાવડાવે છે. બરાબર, ખ્યાલ આવ્યો? એ જાગૃતિ ઉભી થઈ એટલે જ્ઞાન થકી શું થયું? તો કે જાગૃત થયો. જાગૃતિ પોતે જ્ઞાતા થાય છે. એટલે કે પહેલા પ્રતિષ્ઠિત આત્મા તરીકે હું હતું અને હવે જાગૃતિ તરીકે હું થાય છે. ખબર પડી ને? પહેલા પ્રતિષ્ઠિત આત્મા તરીકે હું હિરણ હતો અને હવે જાગૃતિ થકી હું થાય છે એટલે હું શુદ્ધ આત્મા થાય છે.
એટલે જાગૃતિ થી પણ મૂળ આત્મા જુદો છે ને પાછો, એમ એમ કેવું છે ને? તો જાગૃતિ તરીકે બરાબર હું થાય છે પણ મૂળ આત્મા તો જુદો જ ને, એની આગળ રહ્યો એટલે. કયો આત્મા? મૂળ આત્મા. હા મૂળ, મૂળ ઓરિજિનલ. ના એ મૂળ, મૂળ આત્મા એ આખો ઉડી ગયો, હવે શુદ્ધાત્મા થયા તમે. એની જગ્યાએ છે ફક્ત માન્યતામાં, એટલે અજાગ્રત દશામાં શું હતું કે હું હરીશભાઈ છું. બરાબર. હવે હરીશભાઈ એની જગ્યાએ છે અને આત્મા પણ એની જગ્યાએ જ છે. હરીશભાઈ બરાબર છે. પહેલા માન્યતા એવી હતી કે હું હરીશભાઈ છું, હવે ફક્ત તમારી, તમે અજાગ્રત હતા એટલે માન્યતા હતી હું હરીશભાઈ છું. હવે તમને જ્ઞાની પુરુષે જાગૃત કર્યા એટલે તમને ખબર પડી કે હું શુદ્ધ આત્મા છું અને આ જે હરીશભાઈ છું એ રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી છે, ફક્ત જાણવા માટે છું બધાને કે આ હરીશભાઈ છે એમ. ખ્યાલ આવ્યો તમને? બરાબર. તો કે હવે જાગૃતિ તરીકે હું થાય છે અને મૂળ આત્મા તો એની આગળ રહ્યો હજુ. ખ્યાલ આવ્યો? એટલે છેલ્લી જે બે લીટીઓ છે ને એ જ સમજવાની છે કે ત્યાં સુધી અંતરાત્મા તરીકે રહે ત્યાં બહિર્મુખી પદ છૂટી ગયેલું હોય છે, એટલે અંતરાત્મા દર્શન પૂરી થાય કે પરમાત્મા પદ પ્રાપ્ત થાય. જો સ્વરૂપનું ભાન થતા પહેલા પ્રતિષ્ઠિત આત્માને જ આપણે જ્ઞાતા માનતા હતા. બરાબર. સ્વરૂપ જ્ઞાન પછી એ જ્ઞાતા પોતે જ જ્ઞેય થઈ જાય છે અને ત્યાં આગળ જાગૃતિ પોતે જ જ્ઞાતા થાય છે. અહીંયા સુધી સમજાયું? રાઈટ. તો કે જાગૃતિ પોતે જ્ઞાતા થઈ, હું શુદ્ધાત્મા છું જાગૃત થયો એટલે એ હિરેન નો જ્ઞાતા થયો, હરીશભાઈ નો જ્ઞાતા થયો જાગૃતિને હિસાબે. બરાબર. એટલે કે પહેલા પ્રતિષ્ઠિત આત્મા તરીકે હું હતું, એટલે પહેલા પ્રતિષ્ઠિત આત્મા તરીકે હું હિરેન હતું. ચાલો. અને હવે જાગૃતિ તરીકે હું થાય છે, એટલે હવે જાગૃતિ તરીકે હું થાય છે એટલે હું શુદ્ધાત્મા થઉં છું અને મૂળ આત્મા તો એની આગળ રહ્યો હજુ. મૂળ આત્મા તો એની આગળ રહ્યો હજુ, સંપૂર્ણ જાગૃત થયો એટલે મૂળ આત્મામાં એકાકાર થઈ જાય. અત્યારે તમને જાગૃત કર્યા છે એટલે જે તમારી બિલીફ પરફેક્ટ કરી, ખ્યાલ આવ્યો? અને જયારે કેવળ જ્ઞાન થશે, ખ્યાલ આવ્યો? જયારે સંપૂર્ણ કેવળ જ્ઞાન થશે ત્યારે શું થશે? તો કે પોતે મૂળ આત્મામાં એકાકાર થઈ જાય છે. સંપૂર્ણ જાગૃત તો આપણે થઈ ગયા પણ કેવી રીતે થયા? કે આપણે પોતાના પુરુષાર્થથી થયા કે કૃપાથી થયા? કૃપાથી. ખ્યાલ આવ્યો? એટલે કૃપાથી થયા એટલે આખો ડિસ્ચાર્જ ભાગ બાકી રહ્યો કે નહીં હરીશભાઈ? હા બરાબર. કે આખો જે તમારો ડિસ્ચાર્જ ભાગ બાકી રહ્યો એટલે જે ડિસ્ચાર્જ ભાગ છે એના તમારા જેટલા આલોચના પ્રતિકરણ પ્રત્યાખ્યાન થશે એટલે તમારો જે ડિસ્ચાર્જ ભાગ છે, જે અહંકાર છે, એ પહેલા પહેલા મોડો પડતો જશે. ખ્યાલ આવ્યો? અને મોડો પડતો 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 સંપૂર્ણ ડિસ્ચાર્જ થઈ જશે એટલે આખો અહંકાર ખલાસ થઈ ગયો. બરાબર. ખ્યાલ આવ્યો? અહંકાર ખલાસ થઈ ગયો એટલે જે પહેલા જાગૃતિના ભાગથી આખો વ્યવહાર કરતો હતો, ખ્યાલ આવ્યો? અને જયારે અહંકાર સંપૂર્ણ ખલાસ થઈ જાય છે ત્યારે શું થાય છે? તો કે પોતે પોતે પોતાનામાં એકાકાર થઈ જાય છે. પછી એને રહેતું નથી કે હું રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હિરેન છું, રિયલ વ્યૂ પોઈન્ટ થી શુદ્ધાત્મા છું. પોતે પોતાના સ્વરૂપમાં એકાકાર થઈ ગયો. બરાબર. ખ્યાલ આવ્યો હરીશભાઈ? પછી એને એને જાગૃતિ, એને જે જાગૃત કર્યો છે ને એનો એને ઉપયોગ હવે કરવાનો રહેતો નથી કારણ કે સંપૂર્ણ કેવળ જ્ઞાન ખુલ્લું થઈ ગયું. એટલે એનું છેલ્લું કર્મ પણ ખલાસ થઈ જાય છે અને કેવળ જ્ઞાન ખુલ્લું થાય છે.
એ આ મારો સવાલ એમાં જ છે. એ તમે બીજું જે વાંચશો ને તો ખ્યાલ આવશે, જાગૃતિ નું પરિણામ સૂક્ષ્મતા લાવે. તો કે આ તમને ખ્યાલ આવી ગયો? અને બરાબર, સંપૂર્ણ જાગૃત થાય એટલે મૂળ આત્મા એકાકાર થઈ જાય છે, ત્યાં સુધી અંતરાત્મા તરીકે રહે છે. અને ત્યાં બહિર્મુખી પદ છૂટી ગયેલું હોય છે, અને એટલે ત્યાં સુધી અંતરાત્મા તરીકે રહે અને ત્યાં બહિર્મુખી પદ છૂટી ગયેલું હોય છે. અંતરાત્મા દશા પૂરી થાય કે પરમાત્મા પદ પ્રાપ્ત થાય, આ જ મેં તમને વાત કરી. બરાબર. અંતરાત્મા પદ, અંતરાત્મા ક્યાં સુધી રહે છે કે જ્યાં સુધી એનો ડિસ્ચાર્જ અહંકાર પૂરેપૂરો ખલાસ નથી થતો ત્યાં સુધી. એનો એનો પોતા એનો જે ડિસ્ચાર્જ અહંકાર છે એ પૂરેપૂરો સંપૂર્ણ ખલાસ થઈ ગયો એટલે કેવળ જ્ઞાન ખુલ્લું થયું, પછી અંતરાત્મા દશા જાગૃતિનો એ કોઈ ભાગ રહેતો નથી, પોતે પોતાનામાં એકાકાર થઈ ગયો. એના પછી એક સૂત્ર છે બીજું, એ 2-3 છે. આ બસ આ તમે પૂરું વાંચશો ને એટલે તમને ખ્યાલ આવશે. જાગૃતિનું પરિણામ સૂક્ષ્મતા લાવે, પણ સૂક્ષ્મતાથી હજુ બહુ આગળ જવાનું છે. એ બધા કિલ્લા ઓળંગે ત્યારે આત્મા સ્વસંવેદનમાં આવે. સ્વસંવેદન વધતો જાય ને છેવટે સ્પષ્ટ વેદન ઉત્પન્ન થાય. આ ચોખ્ખી વસ્તુ છે. હરીશભાઈ ખ્યાલ આવે? આમાં સમજવું છે કઈ? જાગૃતિનું પરિણામ સૂક્ષ્મતા લાવે. તો કે જેમ જેમ એ પોતે પહેલા સ્થૂળ ભાગમાં એને જાગૃત થવાનું છે. બરાબર. ખ્યાલ આવ્યો? એટલે સ્થૂળ ભાગમાં જાગૃત એટલે શું? તો કે ક્યાંય પણ પોતાને કોઈનાથી કોઈને દુઃખ થાય છે તો એને એના આલોચના પ્રતિકરણ પ્રત્યાખ્યાન કરતો થાય. ખ્યાલ આવ્યો? બરાબર. તો કે આ એની સ્થૂળ જાગૃતિ. હવે પછી શું થાય છે? તો કે સૂક્ષ્મ ભાગ. તો કે આ જે દુઃખ થયું એ શેને આધારે થયું? તો કે સૂક્ષ્મમાં ગયો. ખ્યાલ આવ્યો? તો કે દુઃખ થયું શેના આધારે થયું? તો કે પોતાના જ અંદર ક્રોધમાન માયા લોભ રાગ દ્વેષ જે છે એને આધારે એ પોતે બીજાને દુઃખ આપે છે. જેવું મારી પાસે છે એ જ હું બીજાને આપીશ કે નહીં? બરાબર. હરીશભાઈ ખ્યાલ આવ્યો? તો કે આ સૂક્ષ્મમાં ગયો. પછી એ બધા કિલ્લા ઓરંગે છે એટલે ભૂલો દેખાય છે. જયારે એને કેવળ જ્ઞાન થાય ત્યારે એને બધી એક એની પોતાની ભૂલો દેખાય, એના આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન થાય અને મુક્ત થાય અને કેવળ જ્ઞાન ખુલ્લું થાય. સૂક્ષ્મમાં સૂક્ષ્મ ભૂલ એને એની દેખાય અને જાય. દાદા ભગવાન કે તમે આખી જિંદગી અમારી સાથે રહો તો તમે અમારી એક પણ ભૂલ કાઢી ના શકો. બરાબર. એવી અમને અમારી ભૂલો દેખાઈ. બરાબર. ખ્યાલ આવ્યો? જે એમને જ્ઞાન પ્રાપ્ત કેવળ જ્ઞાન એમને ખુલ્લું જે થયું દાદા ભગવાનને, તેમની સૂક્ષ્મમાં સૂક્ષ્મ એવી ભૂલ દેખાઈ. બરાબર. ત્યારે પોતે પોતાના સ્વરૂપમાં આખો એકાકાર થઈ જાય છે. એટલે આ રીતની આખી પ્રોસિજર છે, આખી આખી પ્રોસેસ છે. હવે જો તમને કૃપાથી પ્રાપ્ત ના થયું હોય ને પોતાની પોતાના પુરુષાર્થથી પ્રાપ્ત થયું હોય તો તમે કરતા કરતા આ બધું જ વ્યવહાર કરતા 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 આગળ વધો અને છેલ્લે કેવળ જ્ઞાન થાય. ખ્યાલ આવ્યું? પણ આ કાળમાં શું થયું કે મન વચન કાયની એકાત્મતા તૂટી ગઈ એટલે જ્ઞાની પુરુષે શું કર્યું કે કૃપાથી એને હું શુદ્ધાત્મા છું એનું લક્ષ બેસાડ્યું. બરાબર. પછી આ બધો પેલા શુદ્ધાત્મા નું લક્ષ બેસે પછી આ બધો વ્યવહાર કરે. રાઈટ. તો જ આ વસ્તુ ધીરે ધીરે આગળ આગળ આવે એ સૂક્ષ્મમાં આ જાય એના પછી ત્યાંથી આ બધું. એટલે સ્થૂળ સ્થૂળતમ સૂક્ષ્મ સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ. રાઈટ. ખ્યાલ આવે? એટલે આખી આ પ્રોસિજર છે. એટલે સૌથી પહેલા એને સ્થૂળમાં આવે.
કે ક્યાંય પણ પોતાના વ્યવહારથી ક્યાંય પણ કોઈને દુઃખ ના થાય એવું નક્કી કરે. એવું જ્યારથી એને નક્કી કરતો થાય એ જ વખત થી એને પોતે પોતાની જે દ્રષ્ટિ હતી એને પોતાનામાં પડે એટલે જાગૃત થયો. જાગૃત થયાની શરૂઆત થઈ એની જે એની દ્રષ્ટિ બહાર હતી કે સામે વાળો ભૂલ વાળો છે, સામે વાળો મને દુઃખ આપે છે, સામે વાળો બોલે છે એટલે મને આવું થાય છે. ખ્યાલ આવ્યો? બધું જ આપણે જે સામે જોતા હતા એને બદલે પોતે પોતાનામાં દ્રષ્ટિ કરતો થયો. બરાબર, એટલે આખી આ પ્રોસિજર છે. હા, એટલે જેમ જેમ એને પોતે એ જોતો જાય હિરેનનો ભાગ, એમ એને ખબર પડે કે ખરેખર ભૂલવાળો કોણ છે અને જે થઈ રહ્યું છે એ શેના આધારે થઈ રહ્યું છે. તો કે વ્યવસ્થિત શક્તિના આધારે થઈ રહ્યું છે અને જે વ્યવસ્થિત શક્તિના આધારે થઈ રહ્યું છે એમાં એ પોતે એવું માને છે કે આ વ્યક્તિએ કર્યું, આ સંજોગોને લીધે થયું. અને વ્યવસ્થિત શક્તિને સમજતો સમજતો આગળ વધે. ખ્યાલ આવી ગયો? જય સચિદાનંદ. મીનાક્ષીબેન સુરત. જય સચિદાનંદ. જય સચિદાનંદ. દાદાનું એક વાક્ય છે કે જગતમાં કોઈને છેતરવું એના કરતા પોતે છેતરાવું સારું. જે છેતરનાર છે એ ડ્યુ ડેટ નો ચેક આપી જાય છે, તો એ સમજાવવાનું એક્ઝામ્પલ. તો કે કોઈ પણ વ્યક્તિને તમે છેતરો ને એટલે તમારું આખું બધું જ એને સર્વસ્વ તમે આપી દો છો. તો કે આજે મારે કોઈ વસ્તુ, મારે કોઈને કોઈની પાસે કોઈ વસ્તુ છે અને એ છેતરે છે ક્યારે? તો કે એને પોતાને પોતાના પર વિશ્વાસ નથી. બરાબર, કે પોતાને પોતાના પર વિશ્વાસ નથી ત્યારે પછી એને છેતરવાનું ચાલુ કરે છે. એટલે પોતે પોતાનામાં વિશ્વાસ નથી એટલે એ પોતે એટલો બધો એને નીચો પડે છે. ખ્યાલ આવ્યો? એટલે એ કહેવાય ને કે બીજી રીતે આખો કાદવમાં પડે છે. બરાબર, ખ્યાલ આવ્યો? ત્યારે પોતે એટલો બધો બગડે છે ત્યારે સામેવાળાને પછી છેતરે છે. બરાબર છે. ખ્યાલ આવ્યો? હવે આ છેતરવું એટલે શું થયું? તો કે પોતાનું બધું સર્વસ્વ આપી દેવું. કોઈને પણ છેતરવું એટલે તમે તમારું જે અંતસ્કરણ છે એ ખતમ કરી નાખો, બગાડી નાખો, ત્યારે તમે સામેવાળાને છેતરી શકો. બરાબર છે. કારણ કે તમારે છેતરવું છે એટલે તમારે જુઠ્ઠું બોલવું પડે, કપટ કરવું પડે, હિંસા કરવી પડે, ચોરી કરવી પડે. બરાબર છે. ખ્યાલ આવ્યો? આ બધું જ જ્યારે તમે કરો ત્યારે તમે સામેવાળાને છેતરી શકો. બરાબર છે. ખ્યાલ આવ્યો? એટલે છેતરવું એટલે કોઈને પણ છેતરવું એટલે તમને એમ લાગે કે મેં છેતર્યો, પણ ખરેખર તમારી પાસે જે બધું હતું ને એ સામેવાળાને તમે આપી દીધું અને એની પાસેથી જે હતું તમે મળ્યું. એટલે બીજી રીતે કહીએ કે તમે લાખ રૂપિયા આપીને એક રૂપિયો લીધો. બરાબર છે. એટલે ખોટ જ ખવાય કે જેટલા તમે કેટલા પુરુષ કેટલું તમે ધર્મ કર્યો હોય, કેટલી ભક્તિ કરી હોય, ખ્યાલ અને કેટલી કમાણી કરી હોય ત્યારે તમારી પાસે અમુક રીતનું ચારિત્ર ઉભું થાય. બરાબર. ખ્યાલ કે આજે ભારત દેશમાં એનો જન્મ થાય છે તો કેટલો બધો એ કરતો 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 આગળ વધે છે. એક ઇન્દ્રિયમાંથી બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય, પાંચ ઇન્દ્રિય, પંચ ઇન્દ્રિયમાંથી એનો આગળ પહેલા આફ્રિકામાં જન્મ થાય છે, પછી કરતા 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 એનો ભારતમાં જન્મ થાય છે, અને ભારતમાં જન્મ થયા પછી આગળ એને ધર્મ પ્રાપ્ત થાય છે, કરતા કરતા કેટલો આગળ વધે, અને પછી એ આગળ આગળ વધ્યા પછી આમાં આમાં જો એ રહે એટલે કોઈને પણ છેતરે જે એનો વ્યવહાર છે આખો. આપણે ખરેખર આપણે લાગે છે કે આપણે કોકને છેતરીએ છે પણ ખરેખર કોને છેતરીએ છે? શું નામ બેન આપનું? મીનાક્ષીબેન. તો કે ખરેખર કોને છેતરીએ છે? તો કે ખરેખર પોતાને પોતાની જાતને છેતરીએ છે. બરાબર છે. ખ્યાલ આવ્યો? કારણ કે જાતને કઈ રીતે આ બધું જ વેચી દીધું,
બધી ગુનેગારી ભરી લીધી ત્યારે તમે કોઈને છેતરી શકો. બરાબર છે. એટલે દાદાજી કહે છે કે જાણીને છેતરાવું એ આપણા માટે જે કહે છે તો એ કેવી રીતે જાણીને છેતરાવું? એટલે ખરેખર શું કહેવા માંગે છે તો કે ખરેખર આ છેતરાવું આપણે કોનાથી છેતરાવવાનું છે તો કે ખરેખર આપણે જે જેને જે છેતરવું કહીએ છીએ ને પણ ખરેખર આ હિરણને આજે આપણે જે ચોરી કે જુઠ્ઠું બોલવું પડે છે ને તો કે એ તમે નહીં કરો એટલે સામે વાળો તમને આવીને છેતરી જશે એટલે એનું બધું જ તમને આપી જશે. બરાબર. ખ્યાલ આવ્યો? એટલે તમે તમે જાણીને છેતરાયા એટલે તમારી કમાણી થઈ. બરાબર છે. અને અને તમે કોઈને છેતર્યા તો તમે બધું તમારું આપી દીધું. આટલું છે. બરાબર છે. ચાલો હવે જાણીને જાણીને છેતરાવું એટલે ખરેખર કેવું છે બેન તો કે આપણે કોઈ આપણી સાથે વ્યવહાર કરે એટલે છેતરી જેવું એવું નથી કહેવા માંગતા. બરાબર. પણ ખરેખર જાણીને છેતરાવું એટલે શું જાણવાનું છે તો કે આ હું છેતરાયો એટલે આ મને કમાણી થઈ એ જાણવાનું છે. બરાબર છે. કોઈ પણ આપણે છેતરે તો આપણને શું થાય? દુઃખ થાય કે નહીં? હા દુઃખ તો થાય. ખ્યાલ આવ્યો? પણ કેમ દુઃખ થાય છે તો કે આ વ્યક્તિએ મને છેતર્યો. બરાબર. ખ્યાલ આવ્યો? પણ તમને ખબર પડે કે આ વ્યક્તિએ મને છેતર્યો તમે જાણો કે એને મને છેતર્યો પણ મારું જે મારે જે એને ચૂકવવાનું હતું એ ચૂકવાઈ ગયું. બરાબર. એટલે અસર નહીં થાય. મારો જે હિસાબ હતો એ પતી ગયો. બરાબર છે. એટલે તમે જાણ્યું. ખ્યાલ આવ્યો? અને એ જાણ્યું એટલે તમારો કે મારો હિસાબ ચૂકવાઈ ગયો મારું મારું ક્લિયર થઈ ગયું એ વસ્તુ જાણી જાણીને તમે છેતરાયા એટલે તમારું તમે મુક્ત થયા. બરાબર છે. એ વ્યવહાર પછી અસર નહીં કરે. હા વ્યવહાર અસર નહીં કરે અને તમે તમારી મુક્તતા વધતી જશે. બરાબર છે. અને જો છેતરવાનું કર્યું તો તમે વધારે ને વધારે બંધાતા જશો. હા એ તો બરાબર છે. કેમ તો કે જ્યાં ને ત્યાં તમારે જુઠ્ઠું બોલવું પડશે. કપટ કરવું પડશે. બરાબર. ચોરી કરવી પડશે. હિંસા કરવી પડશે. બરાબર છે. કોઈને દુઃખ આપવું પડશે. તો કે હવે આ ખાલી છેતરવામાં છેતરવાનો વ્યવહાર કર્યો એમાં તમને કેટલી વસ્તુ મળી અને કેટલી વસ્તુ તમારી ગઈ એનો હિસાબ માળો. બરાબર છે. ખોટ જ જાય. હેલો. અને અને છેતરાયા ક્યાં કોઈ તમને છેતર્યા તો તમારો કેટલો કોઈ હિસાબ વગર છેતરી શકશે ખરું તમને? ના નહીં છેતરી શકે. ખ્યાલ તમારું જેટલું લેવાનું હશે એટલું જ લઈ જશે કે નહીં? એટલું જ લઈ જાય. હવે તમારી પાસે જેટલું આવ્યું હતું એ તમને શું લાગતું હતું? કે આ મારું છે એવું લાગતું હતું કે નહીં? તમારી પાસે તમે જે બધી મહેનત કરી અને બધું ભેગું કર્યું પણ કોના માટે કર્યું હતું? તમારા માટે કે પેલો લઈ ગયો એના માટે? લઈ ગયો એના માટે. ખ્યાલ આવે છે મીનાક્ષીબેન? સાચી વાત છે. તો કે જે લઈ જાય છે એનું જ હતું. છેતરવામાં કેટલું નુકસાન છે આ તમને ખબર પડે. સાચી વાત છે. આખી જિંદગી ખલાસ થઈ જાય એમાં. પણ એને એક ક્ષણ પણ એને ચેન ના પડે. સુખ ના મળે એને. ગમે તેટલા સુખ હોય પણ એ સુખ ને એ ભોગવી ના શકે. ભૌતિક સુખ હોય ને એને પણ એ ભોગવી ના શકે. અણહક નું જ કહેવાય ને જે છેતરે છે એના માટે એટલે ચેન જ ના પડે. આપણે આવું કરીએ તો શું થાય એની વાત કરું છું. આપણે બીજા આપણું જોવાનું છે એ વસ્તુ. હેલો. તો કે આપણે આ વસ્તુ કરીએ તો કેવી દશા આપણી થશે એ સમજાવું છું. બરાબર છે. દશા થશે અને છેતરાઈશું તો આપણી આપણે કેવી દશામાં આવી જઈશું.
પોતે પોતાના શુદ્ધાત્મા પદ ની અંદર આવી જઈશું. બરાબર છે. આપણને આ શુદ્ધાત્મા પદમાં હવા કેમ નથી દેતા? તો કે આજ બધી બળતરા, આ મારું આ લઈ ગયો, અને મારી સાથે આવું કર્યું, અને મારી સાથે આમ કર્યું, આ મારી સાથે આવું બોલ્યો. બરાબર છે. આજ બળતરા, અને આજ બળતરામાં, બળતરામાં પોતે પોતાના સ્વરૂપમાં આવી જ નથી શકતો. પણ એને પોતાને સમજાય કે આ સેને આધારે લઈ ગયો. બરાબર. ચાલો ત્યારે લખાવો પડે. બરાબર છે. જય સચ્ચિદાનંદ. હિરેનભાઈ ને શું કેવાય, છેતરિયા, તો હિરેનભાઈ મને ડ્યુ ડેટ નો ચેક આપી જાય. આ સૂત્ર નો રેફરન્સ બોલો ને, ખબર છે. આ સનાતન સુખ ની ગુરુચાવી માં ત્રીજું ચોથું જે પ્રકરણ છે ને, એમાં નીચે નંબર હોય છે, એ 244. એ શું ડ્યુ ડેટ ની ચેક આપે છે? એટલે હિરેનભાઈ, હિરેનજી, હા, એટલે ચેક વાળા વ્યવહાર તમે કરો ને, એટલે શું છે, એટલે તમે આજે ડ્યુ ડેટ નો એને તમને ચેક આપી દીધો, એટલે આ તમે ગમે ત્યારે એ વટાવી શકો. એ કેવી રીતે? એટલે તમારી તમારી પાસે આ તમારું કોઈ લઈ જ નથી જતું એમ ખરેખર કહેવા માંગે છે. ડ્યુ ડેટ નો ચેક કોને કહેવાય? મને મને દાખલો આપીને આપો. તમે મને ચેક આપ્યો, તારીખ થશે ત્યારે એ વટાઈ દેવાશે. એટલે આજનો ચેક આપ્યો કે ભાઈ ને? હા, આજનો ચેક આપ્યો. પોસ્ટ ડેટેડ ચેક નહીં ને? ગમે ત્યારે વટાઈ શકે. અચ્છા. હા, ઓકે. ડ્યુ ડેટ એટલે ઓપન ચેક આપ્યો એવું કહેવાય? હા, ઓપન ચેક આપ્યો. ઓકે ઓકે. મીનાક્ષીબેન, તમને ખબર પડી ગઈ? હા, ક્રોસ ચેક આપ્યો એમ. હવે આ ક્રોસ ચેક આમાં છે ને મીનાક્ષીબેન, આપણે મુખ્ય વસ્તુ સમજવાની છે કે આ કોઈ પણ વ્યક્તિ, આ મેં તમને જે વાત કરી ને, હા, કે એ બધું એનું સર્વસ્વ તમને આપીને જ જાય છે. બરાબર. એ બધું, અને તમે કમાણી કરો છો. તમારો જેટલો કચરો હતો, કોઈ આપણી આપણી ગટર સાફ કરે તો સારું કહેવાય કે ના કહેવાય? સારું કહેવાય. આ તમારી જે તમારી ગટર સાફ કરીને જાય છે સામે વાળો વ્યક્તિ. બરાબર છે. હવે ગટર માં પડ્યો હોય એટલે તમને સારું લાગે કે ખરાબ લાગે? સારું લાગે. ખરાબ લાગે, એ તમને ખરાબ લાગે કે આ ગટર માં પડ્યો છે એટલે ખરાબ લાગે, પણ ખરેખર તમને તમારી ગટર સાફ કરીને જાય છે. ઓકે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ચાલો શાંતિ કાકા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હવે આગળના સૂત્રમાં એવું આવ્યું કે જાગૃતિ, અંતરાત્મ દશા, અને અંતરાત્મ દશા પૂરી થાય એટલે આત્મા સંવેદનામાં, સ્વસંવેદનામાં આવે. શબ્દ વાપર્યો છે સ્વસંવેદના.
તો એ આત્માની સ્વ સંવેદના એટલે શું? આત્માની સ્વ સંવેદના એટલે હું શુદ્ધ આત્મા છું, એ હું શુદ્ધ આત્મા છું, એ સ્વ સંવેદન એટલે સંપૂર્ણ. એને અત્યારે આપણે શું છે તો કે જાગૃતિ ની દશામાં છીએ, આપણે જાગૃત થયા. બરાબર શાંતિભાઈ, એટલે કે શું કે છે તો કે જાગૃત થયા એટલે શું થયું તો કે પેલા શું માનતા હતા કે હું હિરેન છું, હું જ બધું કરું છું. બરાબર, હવે જાગૃત થયા એટલે શું થયું તો કે જાગૃત થયાની આધારે રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું હિરેન છું અને રિયલ વ્યૂ પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું. બરાબર, ખ્યાલ આવ્યો? અને પછી એ જાગૃતિની દશા એ આખો જે એનો પોતાનો અહંકાર છે એ મોડો પડતા પડતા આખો પૂરો થાય છે. બરાબર, અહંકાર એટલે પછી શું થાય છે તો કે આખું જયારે કેવળ જ્ઞાન થાય ત્યારે પોતે પોતાના સ્વ સંવેદનમાં આવી જાય છે. બરાબર, પછી એને જાગૃતિની દશા ને એ બધી વસ્તુ રહેતી નથી. હા બરાબર છે, સ્વ સંવેદનામાં આવી જાય છે તો સ્વ સંવેદના કોને કહેવાય? સ્વ એટલે કોણ? પોતે, આત્મા પોતે. અને વેદન એટલે સંવેદન, સંવેદન, સ્વ સંવેદન એટલે પોતે સ્વ સંવેદન એટલે પોતાના વેદનમાં, સ્વ સંવેદનમાં હું શુદ્ધાત્મા છું. બરાબર, એમાં જ આવી ગયો એ, એને બીજો કોઈ વસ્તુ રહ્યું નહીં, એને બીજું કશું જ જોવા જાણવાનું કશું જ રહ્યું નહીં, પોતે પોતાના સ્વરૂપમાં જ આવી ગયો. હા બરાબર છે, પણ એમાં જે સંવેદન ઉભા થાય, સંવેદન એટલે એમાં એની પોતાની કોઈક ગુણ હોય. સંવેદન કેવી રીતે થાય? સંવેદન એમને ના થાય. શુદ્ધ આત્મા બોલીએ ને સાહેબ કે હું શુદ્ધ આત્મા છું, શુદ્ધ આત્મા એક શબ્દ, પણ શુદ્ધ આત્મા જયારે થયો, જયારે પોતે શુદ્ધ આત્મામાં થઈ ગયો, ત્યારે એની જે પ્રક્રિયા કઈ થાય કે જેથી સ્વ સંવેદન કહેવાય. બરાબર છે, બરાબર છે. કોને કહેવાય સ્વ સંવેદના, એમ મારું કેવું છે. તમે કીધું ને હમણાં, મેં તો હું જે સમજો છું એટલી વાત કરી કે ભાઈ શુદ્ધ આત્મા થયા. બરાબર છે, થયા પછી આમાં શું શબ્દો લખ્યો છે? સ્વ સંવેદના માં આવે આત્મા, સ્વ સંવેદના માં આવે. પોતે પોતે સ્વ સંવેદન માં આવી ગયો, હું શુદ્ધ આત્મા છું, હવે એને કશું કેવળ જ્ઞાન થઈ ગયું. બરાબર, સ્વ સંવેદન માં આવી ગયો. આ હિરણ નો ભાગ છે, આ વ્યવસ્થિત શક્તિ કરે છે, ફાઇલ નો સંભાવ્ય નિકાલ છે, કશું જ રહ્યું નહીં. હા બરાબર, પોતે પોતાનામાં જ, પોતે પોતાનામાં આવી ગયો, હું શુદ્ધાત્મા છું. હા, એ સ્વ સંવેદન, સ્વ સંવેદન. બરાબર બરાબર, સરસ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. જો આગળ આગળ એક વસ્તુ કે હમણાં ડ્યુ ડેટ નો ચેક કીધો ને, ડ્યુ ડેટ નો ચેક, ડ્યુ ડેટ એટલે અત્યારે છેતરાઈ ને પેલું બધું લઈ ગયું, છેતરાઈ લઈ ગયું, પણ એની એ પચાવી શકશે નહીં, એને તો ચેક આપ્યો એટલે ભવિષ્યમાં એને આપ્યા વગર છૂટકો નથી, એવો ચેક આપી ગયો. ભલે માનતો હોય હું છેતરી ગયો, એ ડ્યુ ડેટ એટલે ભવિષ્યમાં મારા. આમાં કેવું છે, આ તો આપણે ડ્યુ ડેટ આપણે શબ્દ વાપરીએ છીએ ને, પણ એ ખરેખર એનું બધું જ આપી ગયો, એની બધી જ કમાણી આપી દીધી. કોઈને છેતર્યો ને જેણે, એને જેટલું એનું કમાયું હોય ને એ બધી કમાણી આપી દીધી, બધું પતિ. બરાબર છે, બધું પતિ ગયું, એટલે એ કમાણી જેને આપ એને આપી જે કમાણી ખલાસ થઈ ગયો છેતર્યો એટલે, એટલે એ કમાણી ભવિષ્યમાં આને મળશે. જાગૃત ના હોય ને તો શું થાય તો કે ખરેખર જે કમાવાનો સંજોગ આવ્યો હતો, હવે પેલા એ છેતર્યો તો પોતે નક્કી કરે કે હું એને છેતરીશ. એટલે પાછો સંસાર મન સંસારમાં આવું છે. બરાબર, જય સચિદાનંદ, જય સચિદાનંદ, જય સચિદાનંદ.
ગીતાબેન મુંબઈ, સકાનંદજી જય સચિદાનંદ, જય સચિદાનંદ, હિરેનાનંદજી બોલો, જય સચિદાનંદ, હા હા હિરેનાનંદજી, જય સચિદાનંદજી, જય સચિદાનંદ. સાહેબ દાદા ભગવાન કે છે કે આજ્ઞામાં રહે તે સાચો પુરુષાર્થ, અને માનેલો પુરુષાર્થ એ ભ્રાંત પુરુષાર્થ છે. એટલે આજ્ઞામાં રહે એ સાચો પુરુષાર્થ સમજાયો, પણ આ માનેલો પુરુષાર્થ એ ભ્રાંત પુરુષાર્થ. માનેલો પુરુષાર્થ એટલે સાહેબ કોને કહેવાય? તો કે જ્યાં સુધી પોતે પોતાને જાણ્યો નથી ત્યાં સુધી જેટલો પણ વ્યવહાર કરે એ બધો ભ્રાંત પુરુષાર્થ છે. એટલે શું છે? તો કે દાખલા તરીકે ધર્મ કરે, દાન કરે, ખ્યાલાયો, ભક્તિ ભજન કરે, એને શું પોતે માને કે હું આ બધું જે વ્યવહાર કરું છું એ ખરેખર મોક્ષે જવા માટે કરું છું, ખ્યાલાયો? પણ ખરેખર ખરેખર મોક્ષ શેને આધારે થશે? તો કે જ્ઞાની પુરુષ પ્રાપ્ત થશે, અને આ જ્ઞાની પુરુષ પાસે જે આજ્ઞા પ્રાપ્ત થઈ અને આજ્ઞાને આધારે જેટલો વ્યવહાર કરશે એ બધો જ એનો પુરુષાર્થ કહેવાશે. અને આપણે માનેલું શું ને, તો કે જેટલી ક્રિયા છે, જેટલો ક્રિયાનો વ્યવહાર છે એ બધો ભ્રાંત પુરુષાર્થ છે. ક્રિયાનો વ્યવહાર ભ્રાંત પુરુષાર્થ, ક્રિયાનો વ્યવહાર જેટલો છે એ ભ્રાંત પુરુષાર્થ છે, અને સમજણ નો જેટલો વ્યવહાર છે એ ખરેખર પુરુષાર્થ છે, સાચો પુરુષાર્થ. સાચો એટલે સમજણ એટલે શું? કે જે પાંચ આજ્ઞા છે કે રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું હિરેન છું, રિયલ વ્યૂ પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું, વ્યવસ્થિત શક્તિ કરતા છે, ફાઇલ નો સંભાવ્ય નિકાલ કરવાનો છે, અને શુદ્ધાત્મા ને ચોપડી રકમ જમા કરવાની છે, આ આજ્ઞા ને આધારે જેટલો એ પોતે વ્યવહાર કરે છે એ ખરેખર પુરુષાર્થ છે. તો એ આ ભ્રાંત પુરુષાર્થ એટલે આપણે જયારે જ્ઞાન નતું લીધું, જયારે દાદા ભગવાન પાસે આપણે જ્ઞાન નતું લીધું એ પહેલા જે પુરુષાર્થ કર્યો હશે એ આ બધો ભ્રાંત પુરુષાર્થ. હવે તો આપણે સાચો પુરુષાર્થ માં બેઠા, સાચો પુરુષાર્થ એટલે બે ની ડિમાર્કેશન ખબર પડી. એમાં શું છે, અત્યારે આપણને છતાંય જે આપણો ભ્રાંત પુરુષાર્થ આટલા બધા જન્મો થી કર્યો હતો ને, તો હજી એ હાજર થઈ જાય. દાખલા તરીકે હું મારી પોતાનો વાત કરું, મારા પોતાના અનુભવ ની વાત કરું, તો શું થાય? દાખલા તરીકે સત્સંગમાં જઈએ ને એટલે આપણને એમ લાગે કે મારો પુરુષાર્થ છે. કીર્તન ભક્તિમાં જવું ને એટલે મને એમ લાગે કે મારો પુરુષાર્થ છે. ખ્યાલ આપતો પુત્રો સાથે રહીએ ને એટલે એમ લાગે કે આ મારો પુરુષાર્થ છે. દાદા ભગવાન મળી ગયા ને એટલે એમ લાગે કે આ પુરુષાર્થ છે. ના, ખ્યાલ તો કે આ બધો જેટલો વ્યવહાર છે એ બધો પ્રારબ્ધ નો છે, અને પ્રારબ્ધ ના વ્યવહારમાં એ જેટલો ઉપયોગ પૂર્વક એનો વ્યવહાર છે પ્રારબ્ધ ના વ્યવહારમાં, જેટલો પાંચ આજ્ઞામાં રહ્યો એ, પ્રારબ્ધ ના વ્યવહારમાં જેટલો એનો ઉપયોગ પૂર્વક વ્યવહાર છે એટલી એની કમાણી થઈ, કમાણી કરી લેવાની હતી એ કમાણી રહી ગઈ. પ્રારબ્ધ ના આધારે કીર્તન ભક્તિ માં ગયા, કીર્તન ભક્તિ માં જઈને જે કીર્તન ભક્તિ માં બેસવાનું હતું, બોલવાનું હતું, અને જે ઉપયોગ પૂર્વક કીર્તન ભક્તિ બોલવાની હતી અને એના આધારે જે કમાણી કરવાની હતી એ રહી ગઈ. એ ઉપયોગ મેઇન, ઉપયોગ મેઇન છે, બરોબર છે, ચલાયો, બરોબર. એટલે જ્ઞાન લીધા પહેલા ભ્રાંત પુરુષાર્થ હતો, હવે પણ હજી શું છે? તો કે હવે ભ્રાંત પુરુષાર્થ નથી, પણ ભ્રાંત પુરુષાર્થ ની હજી અસરો છે, અસર છે હજી. હું સત્સંગમાં ગયો તો આપણને લાગે કે મારો પુરુષાર્થ છે. પ્રશ્ન પૂછ્યો, તમે પ્રશ્ન પૂછો ને તો તમને એમ લાગે કે હું પુરુષાર્થ કરું છું.
પણ તમે આ પ્રશ્ન પૂછો ને એ પણ તમારો પુરુષાર્થ નથી, ખ્યાલ આવે? એ પણ પ્રારબ્ધ નો ભાગ છે. હા, પ્રારબ્ધ નો ભાગ છે. હવે તમારો પ્રશ્ન પૂછો છો એમાં પુરુષાર્થ નો ભાગ ને પ્રારબ્ધ નો ભાગ ને અલગ કરવો હોય તો કેવી રીતે થાય? કે પુરુષાર્થ નો ભાગ કોને કહેવાય? તો કે તમે જે પ્રશ્ન કર્યો અને આપતો પુત્ર જવાબ આપે છે, એ જવાબ ની અંદર તમને જેટલા ગીતાબેન ના દોષ દેખાય એટલો તમારો પુરુષાર્થ. પુરુષાર્થ, અને જેટલા જેટલો ખાલી પ્રશ્ન પૂછે અને જાણી લીધું તો એ તમારો પુરુષાર્થ બાકી રહ્યો. હવે પ્રશ્ન પૂછશે એના આધારે જાણશે એટલે પોતાને શું થશે? જો પુરુષાર્થ ના ભાગમાં નહીં હોય અને જાણશે તો શું થશે? તો કે મને બધી ખબર પડી ગઈ, મેં પ્રશ્ન પૂછ્યા મને બધી ખબર પડી ગઈ, મેં કઈક જાણી લીધું. દાદા ભગવાન ની પુસ્તક છે કે આ સત્સંગ છે, ચલાવ્યો તો કે એ તમને શેના માટે છે? કે તમારો કેવો એની અંદર તમારો પુરુષાર્થ નો ભાગ સમજવાનો છે. પુસ્તક વાંચીએ કે સત્સંગ કરીએ, આ વિધિ કરીએ, કેટલો તમે વ્યવહાર કરો છો એ બધો પુરુષાર્થ નો ભાગ છે. અને એ વ્યવહાર ની અંદર તમારો ઉપયોગ ને જાગૃતિ પૂર્વક નો જેટલો વ્યવહાર છે ને એટલો પુરુષાર્થ. ભ્રાંત પુરુષાર્થ હવે તમારો ભ્રાંત પુરુષાર્થ નથી, ભ્રાંત પુરુષાર્થ થી ટેવાયેલા એ હજી આ સમજવાનું છે આ જગ્યાએ. હજી આપણે ભ્રાંત પુરુષાર્થ થી ટેવાયેલા છીએ. આ તો મેં મારા અનુભવ ની તમને વાત કરી. ક્યારેક આપણે આ સત્સંગમાં બેઠા વાતચીત કરી આ તે, તો હવે એક્ઝેક્ટલી ખબર પડી કે હવે આમાં શું ઉપયોગ રાખીને બેસવાનું છે. તમે તમારા માટે પ્રશ્ન કરેલો હશે, ગીતાબેન માટે પ્રશ્ન કર્યો હશે, તો એ પ્રશ્નનો જવાબ સાંભળીને તમે કોઈને કહેવા નહીં જાઓ. તમે પ્રશ્ન કર્યો હશે અને તમને જવાબ મળ્યો હશે, અને તમે જો બીજાને કહેવા જાઓ છો કે જો આ આપ્તપુત્રે આ વાત કરી તો ખરેખર આવું છે, તો તમે તમારા માટે ઉપયોગ ના કર્યો, એ તમે બીજાના માટે ઉપયોગ કર્યો. હવે તમે જેટલું જાણ્યું છે કે વાંચ્યું છે એ બધું ગીતાબેન માટે જેટલો ઉપયોગ કર્યો બધું તમારું તમે જે પ્રાપ્ત કરેલું ને એ બધું જતું રહ્યું, તમે આપી દીધું. આપી દીધું કામમાં પણ નહીં લાગે. કેમ કામમાં નહીં લાગે? જરૂર નથી તો એનું મૂલ્ય કેટલું કરશે? કઈ નહીં, ઝીરો. ખ્યાલ આવ્યો? હવે મૂલ્ય ઝીરો કરશે એટલે ખરેખર તમારું અવમૂલ્યન થશે કે દાદા ભગવાન નું અવમૂલ્યન થશે? તમારું સાથે દાદા ભગવાન નું અવમૂલ્યન થાય છે એમાં. એક્ઝેક્ટ, સાચી વાત છે. ચલાયો, અને તમારામાં તમારો પુરુષાર્થ પરફેક્ટ છે. તમે આપણા પુત્રો પાસેથી સાંભળ્યું છે, પુસ્તકમાં વાંચ્યું છે, એના આધારે તમારો પુરુષાર્થ પરફેક્ટ હશે તો તમારી વેલ્યુ કરતા દાદા ભગવાન ની વેલ્યુ વધશે. એને કે શું દાદા ભગવાન છે કે હમણાં આટલો બધો ફેરફાર થઈ ગયો, તો કે મને લઈ જાઓ એમ કહેશે. મને હવે મોક્ષે લઈ જાઓ. હજી શું થાય છે કે હજી પણ આપણે જે પુસ્તક વાંચીએ કે સત્સંગ કરીએ કે સાંભળીએ કે પ્રશ્ન કરીએ, એ પણ હજી જેટલા પ્રશ્નો હજી આપણે આપણા પોતાના માટે કરવા જોઈએ એ હજી થતા નથી. સાચી વાત છે.
ખ્યાલ કોકનો વ્યવહાર જોયો અને કોકનો વ્યવહાર તમને ના ગમ્યો એના આધારે હજી આપણે પ્રશ્ન કરીએ છીએ. બીજાની પર દ્રષ્ટિ રાખીને વ્યવહાર કરવા જઈએ આપણે. હજી આપણી દ્રષ્ટિ બીજાના ઉપર પડે છે અને બીજાનો વ્યવહાર આપણને નથી ગમતો એને આધાર પ્રશ્ન થાય છે. એટલે દ્રષ્ટિ બહાર ગઈ, બહાર દ્રષ્ટિ છે અને પ્રશ્ન થાય છે. બીજાને સુધારવાની જે અંદર થાય ને કે આ સુધરી જાય તો સારું, એટલે આ ભ્રાંત પુરુષાર્થ કહેવાય. પણ હવે ભ્રાંત નો ભાગ રહ્યો નહીં, હવે સાચો પુરુષાર્થ. હવે હું શુદ્ધાત્મા છું એ જાણ્યું એટલે હવે ભ્રાંત પુરુષાર્થ ના રહ્યો, પણ ભ્રાંત પુરુષાર્થ ની હજી અસરો છે ને એને જોવી પડશે. એને જોવાની એકદમ સરસ થઈ ગયું સાહેબ. જય સચિદાનંદ, જય સચિદાનંદ, ગીતા, જય સચિદાનંદ. નલિની બેન, મહેન્દ્રભાઈ, જય સચિદાનંદ. પ્રભુ વેદન કરે છે એ તો બધો વ્યવહાર આત્મા કરે છે, બરાબર. વેદન કરનારો તો વ્યવહાર આત્મા. તો જે મૂળ આત્મા છે, શુદ્ધ આત્મા છે, એને તો કોઈ વેદન હોય જ નહીં. પોતે અનંત સુખ નું ધામ છે. એટલે જે એ સ્વસંવેદન નો મતલબ મને એવું લાગ્યું કે કઈક પોતે અનંત સુખ નું ધામ છે ને, આ રિલેટિવ ની એક પણ જે બધા વેદન છે એનું વેદનારો હું નથી. તો એ એક્ઝેક્ટ સ્વસંવેદન કહેવાય ખરું એને? આની અંદર મહેન્દ્રભાઈ નામ છે ને? હાજી હાજી હાજી. કે મહેન્દ્રભાઈ કેવું છે આમાં? આ બહુ બહુ જ લાંબુ લાંબુ વિચારવાની જરૂર નથી આના માટે. હા, આ તમારે આ જે સ્ટેપ્સ છે એ સ્ટેપ્સ ની અંદર તમારે આ જે છેલ્લું છે ને એ પોતે સ્વસંવેદનમાં જે હું શુદ્ધાત્મા છું એના ભાગમાં એ સ્થિર થઈ જાય છે. પહેલા પહેલા એને જ્ઞાની પુરુષ જાગૃત કરે છે. જાગૃત કરે છે ત્યારે ખબર પડે છે કે હું હિરેન નથી, ખાલી મારું નામ છે હિરેન. વ્યવહાર દ્રષ્ટિથી હું હિરેન છું. હું ખરેખર કોણ છું? તો હું શુદ્ધાત્મા છું. જ્યારથી આ વસ્તુ એને સમજાય છે ત્યારે જાગૃતિ નો ભાગ ઉભો થાય છે. હવે આ જાગૃતિ નો જે ભાગ ઉભો થયો, તો જેવો જાગૃતિ નો ભાગ ઉભો થાય છે એ પુરુષાર્થ ના ભાગમાં જાય છે. ખ્યાલ? અને આ પુરુષાર્થ ના ભાગમાં ગયો એટલે એને જેમ છે તેમ એની પોતાની પહેલા સ્થૂળ ભૂલો દેખાય થાય છે, પછી સૂક્ષ્મ ભૂલો દેખાય છે, અને પછી સૂક્ષ્મતમ ભૂલો દેખાય છે. ખ્યાલ? એટલે સૂક્ષ્મતમ ભૂલ માટે દાદા ભગવાને શું કીધું? તો કે જ્યારે અમને જ્ઞાન પ્રાપ્ત થયું, કેવળ જ્ઞાન ખુલ્લું થયું, ત્યારે શું થયું? તો કે નાનામાં નાની ભૂલ એટલે શું? કે તમે મારી સાથે આખી જિંદગી રહો અને તમે મારી ભૂલ ના કાઢી શકો એવી સૂક્ષ્મતમ ભૂલો અમને દેખાય. બરાબર. ખ્યાલ? એટલે એને સ્થૂળ સૂક્ષ્મ સૂક્ષ્મતમ ભૂલો એની આખી એની પૂરી થાય છે. અને એ પોતે આખું પહેલા જે જાગૃતિના ભાગમાં હતો, પુરુષાર્થના ભાગમાં હતો, એના ફળ સ્વરૂપે એને પછી પોતે પોતાના સ્વસંવેદનમાં આવી જાય છે. એટલે પછી એને કોઈ જાતનું કન્ફ્યુઝન નથી રહેતું, પછી કશું જ. હા, આખું જયારે કેવળ જ્ઞાન ખુલ્લું થાય છે ત્યારે આ આખી આવી દશા ઉભી થાય છે. પોતે પોતાના સ્વરૂપમાં જ સ્થિર થઈ જાય છે આખો. ખ્યાલ? જય સત્ય, જય સચિદાનંદ. અમી બેન, જય સચિદાનંદ. દીપક આનંદજી, જય સચિદાનંદ. હિરેન આનંદજી, જય સચિદાનંદ. આ એક સૂત્ર છે હિરેન આનંદજી, મને કોઈ દિવસ મારવું નહીં,
એના જેવી હિંસા નથી, એ મોટામાં મોટી હિંસા કહેવાય. તો આ મનને મારવું એ જરાક સમજાવો ને. હા, કે આ મનને કોઈ દિવસ મારવું નહીં, એના જેવી કોઈ હિંસા નથી અને એ મોટા મોટી હિંસા છે. તો કે આપણે અત્યાર સુધીમાં આપણો જે કોઈ પણ વ્યવહાર છે અમીબેન, તો કે આપણો કોઈ પણ વ્યવહાર છે ને એમાં કેવું થાય છે, તો કે આપણને એક વ્યવહાર ગમે છે ને બીજો વ્યવહાર નથી ગમતો, એવું થાય કે નહીં? હા થાય. તો કે જે વ્યવહાર નથી ગમતો એમાં આપણને શું થાય, તો કે આવો મને વિચાર કેમ આવ્યો, આવો મેં કેમ કર્યું, ખ્યાલ આવ્યો? કે ખરેખર આ જે મનમાં વિચાર આવે છે અને કોઈની પણ સાથે આપણને વ્યવહાર ના ગમે એવો થઈ જાય છે, અથવા સામેવાળા વ્યક્તિને ના ગમે વ્યવહાર થાય છે, તો એના આધારે શું કરશે પોતે? તો કે આ વસ્તુ તો મારે ના જ જોઈએ, આ વસ્તુ તો નથી જ કરવી, ખ્યાલ આવ્યો? એટલે શું થશે, તો કે મન શું કરશે, તો કે આ કરવી છે એવું કહેશે. ઓકે. અને પોતાને નથી ગમતી એટલે શું કરશે, કે નથી કરવી. ખ્યાલ આવ્યો? હવે આ પોતે પોતે સાચા ખોટાનો વિવેક ખાવો પડી ને, એના આધારે એ મનને મારવાનો પ્રયત્ન કરશે. ઓકે. ખ્યાલ આવ્યો? અને સાચા ખોટાનો વિવેક ખાવો પડી કે આ બરાબર કહેવાય ને આ બરાબર ના કહેવાય. હા હા. એટલે મનને મારવા, પણ ખરેખર મન એ તમારા પ્રમાણે તમે તમે જે માન્યું છે, તમે જે સમજ્યા છો, અથવા તમારે આવો વ્યવહાર કરવો છે, એ મન ક્યારે તૈયાર થશે? કે મનને હંમેશા સમાધાન જોઈએ છે. બરાબર. ખ્યાલ આવ્યો? જ્યાં સુધી મનને સમાધાન નથી મળતું ત્યાં સુધી એ મનમાં વિચાર આયા વગર રહેશે નહીં. અને જયારે મનને સમાધાન મળે છે ત્યારે એ વિચાર આવતા એની મેળે બંધ થઈ જાય છે. બરાબર. ખ્યાલ આવ્યો? તો કે આપણું જે અક્રમ વિજ્ઞાન છે, તે વિજ્ઞાન કેમ શબ્દ વાપર્યો? તો કે કોઈ પણ વસ્તુ બને છે તો કે કારણ કાર્ય સાથે બને છે કે નહીં? બરાબર. ખ્યાલ આવ્યો? કોઈ પણ કાર્ય બને છે તેની પાછળ કઈક ને કઈ કારણ છે ને. હા. કે વિજ્ઞાન કોને કહેવાય? કોઈ પણ વસ્તુ મારવાથી થાય ખરું? ના. ખ્યાલ આવ્યો? તો કે તમારે મારવાથી નહીં થાય, એનું એના કોઝ તરફ જવું પડશે. તમને આ ઇફેક્ટ નથી ગમતી તો એનું કોઝ શું છે? તો કે આક્રમ વિજ્ઞાન શું કરે છે, કે તમને કોઝ તરફ લઈ જાય છે. ખ્યાલ આવ્યો? મુખ્ય કોઝ શું હતું, કે હું હિરેન છું એ મુખ્ય કોઝ હતું, અને હું હિરેન છું એ માન્યતાને આધારે બીજી બધી ઇફેક્ટો એની મેળે ઉભી થઈ ગઈ. બરાબર. અને જ્ઞાની પુરુષ પાસેથી આપણને ખબર પડી કે રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું હિરેન છું અને રિયલ વ્યૂ પોઈન્ટ થી હું શુદ્ધાત્મા છું. એટલે જેવું આ તમે આજ્ઞામાં આવો એવું તમે જોજો. અમીબેન, તમે પણ અનુભવ કર્યો હશે કેટલી બધી ઇફેક્ટો થી દૂર થઈ જઈએ છે, ઘણી બધી. ખ્યાલ આવ્યો? તો કે આખું આ રીતે મનને સમાધાન આપવું પડશે. અને મનને સમાધાન શેને આધારે આપશો તમે? તો કે ફક્ત વિજ્ઞાન થી તમારે આપવું પડશે. વગર તમે કોઈ પણ એની પાછળ વ્યવહાર કરવા ગયા તો એ તમારે ટેમ્પરરી ક્યાંક કઈક ફળ મળશે, પરમાનન્ટ ફળ નહીં મળે. બરાબર. ચાલો. અને તમારે પરમાનન્ટ ફળ જોઈએ છે કોઈ પણ વસ્તુનું, તો તમારે મનને સમાધાન આપવું પડશે. એટલે આ મનને મારવું એટલે એટલા માટે એના માટે એને હિંસા કીધી. હવે જે વસ્તુની તમે હિંસા કરો એટલે શું થાય, કે એ વેર વધે કે ઘટે? વધે. તમને કોઈ વ્યક્તિ નથી ગમતો અને એની તમે હિંસા કરી તો વેર વધશે કે ઘટશે? વધશે. ચાલો. કે વધશે, વેર વધશે એટલે ઉછળશે, એટલે તમે મનને
સમાધાન નથી આપીને માર્યું છે તે ડબલ તમારી પાસે તમને વિચાર આપશે એટલા બરાબર ખ્યાલ આવ્યો. અને જયારે તમે સમાધાન આપ્યું તો એ મન શાંત થઈ જાય છે. આપણે જે આજ્ઞા કરીને સમાધાન આપી દઈએ છીએ મનને કે ભાઈ આ વ્યવસ્થિત મોકલાયું છે શુદ્ધ આત્મા જો, એટલે એમ કરીને આપણે સમાધાન આપી દઈએ છીએ મનને. અને એ મનના જે વિચારો પણ ઘણી વાર એકલા હોય આવે તો એને વધારે ટાઈમ ટકવા નથી દેતા. હવે આમાં બેન શું થાય છે હું તમને કહી દઉં, અમી બેન, કે ખરેખર શું થાય છે કે આપણે સમાધાન આપીએ છીએ આજ્ઞાથી, પણ સમાધાન આપણે આપણો પુરુષાર્થ છે આજ્ઞા, અને એ પુરુષાર્થને આધારે આપણે સમાધાન આપીએ છીએ, છતાં પણ જો તમને મનને સમાધાન ના મળે તો તમારે સમજવાનું છે કે અહીંયા મેં જ્ઞાનનો ઉપયોગ કર્યો પણ જ્ઞાનનો ઉપયોગ પણ કંઈક રોંગ કર્યો છે. જો તમારા મનને સમાધાન નથી મળતું તો એની પાછળ કંઈક બીજું રીઝન છે. એનો એક દાખલો આપું તમને કેવી રીતે. હવે દાખલા તરીકે મેં કોઈ પણ વ્યક્તિની સાથે કોઈ પણ વ્યવહાર કર્યો, બરાબર છે, અને એની સાથે મેં કઈ પણ ભૂલ વાળો વ્યવહાર કર્યો, બરાબર છે, તો પ્રોબ્લેમ આવશે કે નહીં આવે? આવશે. ખ્યાલ આવ્યો? હવે પ્રોબ્લેમ આવે ત્યારે હું શું કહીશ કે આ વ્યવસ્થિત શક્તિએ કર્યું. ચાલશે? નહીં ચાલે, બિલકુલ નહીં ચાલે. ખ્યાલ આવ્યો? ખરેખર શું છે તો કે કોઈ પણ વ્યવહાર છે તો એ વ્યવહારમાં આપણે આપણી ક્યાં મારી ભૂલ થઈ ગઈ, ખ્યાલ આવ્યો? એ તમે તમારી ભૂલને જયારે બતાવશો ને તમારી ભૂલ જયારે તમને સમજાશે ત્યારે તમારું મન એ તમને બળતરા કરતું બંધ કરાવી દેશે. બરાબર. જ્યાં સુધી તમારી ભૂલ તમને સમજાઈ નથી, જ્યાં સુધી તમારી ભૂલ તમને ઓળખાઈ નથી, ત્યાં સુધી તમારું મન સમાધાન નહીં પામે. બરાબર છે. હા, ખ્યાલ આવ્યો? આ મુખ્ય વસ્તુ છે કે મારી તો કોઈ પણ વ્યવહાર બને છે તો એમાં મારી ક્યાં ભૂલ થઈ, એવી રીતે જોવશો. અને જયારે તમને તમારી ભૂલ ઓળખાશે અને તમારી ભૂલ સમજાશે તો તરત જ તમારું મન સમાધાન પામશે. બરાબર, એક્ઝેક્ટલી. પહેલા આ સ્ટેપ લેવાનું. હા, પહેલા ભૂલ. હા, બરાબર છે. ભૂલમ પહેલું એટલે એ ત્યાં આજ્ઞાનો ઉપયોગ થાય છે. હા, ત્યાં આજ્ઞાનો ઉપયોગ છે. ચાલો, ત્યાં હિરેનની ક્યાં ભૂલ થઈ ગઈ તો પહેલા તમે હિરણને જોવાનો છે. રિલેટિવ વ્યૂ પોઈન્ટ પહેલી આજ્ઞા. બરાબર છે. હા, ખ્યાલ આવ્યો? હવે તમે હિરણ, બરાબર છે, એટલે તમે આજ્ઞાનો ઉપયોગ કર્યો પણ આજ્ઞાનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ સમજવાનું. હા, બરાબર. એટલે જ્ઞાનથી કરવાનું છે, ઓલું પછી ક્યારેક બુદ્ધિથી લેવાઈ જાય છે. બરાબર. આજ્ઞાનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે તો કે પહેલો રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી હું હિરણ છું, આ હિરણની ભૂલ ક્યાં થઈ ગઈ, હિરણને જોવાનો છે એની પર દ્રષ્ટિ કરવાની. પહેલા, બરાબર, પહેલા અમીને જ જોવાનું છે કે આ એની જગ્યાએ આપણે શું થાય તો કે આ વ્યવસ્થિત શક્તિએ કર્યું, અમારો હિસાબ છે, અમારી ફાઇલ છે. તો જો તમે આ વ્યવહાર બરાબર છે પણ આ તમારી જ્યાં સુધી ભૂલ નથી તમને દેખાઈ, જ્યાં સુધી તમને ભૂલ નથી ઓળખાઈ અને ભૂલ નથી સમજાઈ ત્યાં સુધી મન સમાધાન નહીં પામે. અને ભૂલ ઓળખાશે ક્યારે, દેખાશે ક્યારે, તો કે મારી દ્રષ્ટિ પહેલી હિરેન ઉપર પડશે ત્યારે મને મારી ભૂલ ઓળખાશે કે એણે ક્યાં ભૂલ કરી. બરાબર છે. અને એ ભૂલ જ્યારે દેખાશે ને ઓળખાશે ત્યારે મન સમાધાન પામે, મનને સમાધાન મળી જશે. બરાબર છે. એ ઉછળવાનું બંધ થઈ જશે એનું, પોતાની ભૂલ. હા, બરાબર છે. હા, પછી તો બહુ આસાન થઈ જાય. હા, લાંબુ, એટલે લાંબુ ટકે જ નહીં પછી, વિચાર પણ ના થાય. ડાયવર્ટ કરી લઈએ, કઈ પદ ગાઈ લઈએ, દાદાજીની કઈ વાતો સૂત્ર વાંચી લઈએ કે અંદર થી પાંચ આજ્ઞાનું રટણ, તો ઈ ડાયવર્ટ કર્યું કેવાય તો પછી એમાં કઈ ચાલે? વાંધો નહીં, ચાલે નહીં. મુખ્ય આ સમજવાનું છે. હા,
સમજવાનું આ છે. હા, એટલે મને એમ થયું કે એને પણ મારવાનું ના કહેવાય ને, કે વિચારોને આપણે પછી એને અટેન્ડ નહીં, એના વિચારને અટેન્ડ નહીં કર્યું આપણે, પણ આપણે એને અવોર્ડ કરીને જ્ઞાનની વાતોમાં એને ડાયવર્ટ કરી દીધું. એવોર્ડ ના કહેવાય, પણ એને કહેવાનું કે ભાઈ એક કામ કરો, અત્યારે મારી પાસે આ કામ છે, અત્યારે સવાર 10 વાગ્યા છે અને આ બધું કામ છે, સવારનો ટાઈમ છે, કામ કરો, હમણાં આપણે બપોરે શાંતિથી તમારી વાત સાંભળીશું. બરાબર. ચાલો, કોઈ વ્યક્તિ આવે તો આપણે એને કહીએ કે ભાઈ અત્યારે તું ના આવતો તો એને એવોર્ડ કહેવાય. કામ કરો, અત્યારે જો આપણે અત્યારે આ વિચાર કરીશું તો આપણો બધો વ્યવહાર લજવાશે. અત્યારે આ કામ છે, આ કામ છે, આ કામ છે, વ્યવહાર લજવાશે. એના કરતા જયારે બપોરે ફ્રી થઈએ ને ત્યારે તમારી વાત સાંભળીશું. ત્યારે ત્યાં સુધી તો એ બહુ બધું એનું પાવર વયો ગયો હોય છે, બસ ગયો હોય. બરાબર. મુખ્ય વસ્તુ આ સમજવાની છે કે ક્યાંક ને ક્યાંક મારી ક્યાં ભૂલ છે એ સમજાશે તો પછી બધી વસ્તુ સમજી જશે. બરાબર. તો આમાં હિરેનંદજી, આપણે જો ઓલું વિધિમાં આવે છે ને સ્યાદવાદ મનન, તમારા મનને દુઃખ ના થાય, બીજાના મનને દુઃખ ના થાય. જય સચિદાનંદ. હરેન્દ્રભાઈ. જય સચિદાનંદ. હિરેનાનંદજી. જય સચિદાનંદ. હિરેનાનંદજી, આજે મન હમણાં સમાધાન ની વાત ચાલી, અનુસંધાન માં પૂછું છું. હાજી. મન ના આપણે વિચારોમાં ભળ્યા નહીં અને છૂટી રહ્યા તો પછી આગળના પ્રોસેસ ની તો જરૂર છે જ નહીં. હા, હવે આમાં કેવું છે, આપણે એનાથી છૂટાપણું જ રાખવાનું છે. જો છૂટાપણું છે તો આવેલી વસ્તુ નો એની માટે નિકાલ થઈ જવાનો. હા, બરાબર છે. હવે એ છૂટાપણું છે ને એ તમે જાણ્યું તો અને એનાથી નિકાલ થઈ ગયો તો બરાબર છે. ખ્યાલ આવે હરેન્દ્રભાઈ? બરાબર. હું જોતો છું અને આ મન છે. મન કોનું? બરાબર. નામધારીનું, હરેન્દ્રભાઈનું. અને હું શુદ્ધાત્મા. ખ્યાલ આવે? તો કે એટલાથી જો સમાધાન થઈ ગયું તો સારું. હા, આગળ સમાધાન નથી થતું. પણ એટલે અહીંયા વાત જે અમી બેન સાથે વાત કરતા હતા એમાં કહેવા શું માંગીએ છીએ કે કોઈ પણ વ્યવહાર છે એ કોઈ પણ વ્યવહારમાં તમારું મન ઊભું કેમ થયું? પણ એ તો જે પ્રમાણે સંયોગો આવે છે એ પ્રમાણે બધું મનના વિચારો ફૂટે છે. આ મનના વિચારો ફૂટે છે પણ સંયોગો કોને કહેવાય? બરાબર. તો કે સંયોગો કોના? સંયોગો કોના? સંયોગો ચોક્કસ મારા જ છે, હરેન્દ્રભાઈ ના. હા, ખ્યાલ આવે? મન કોનું? હરેન્દ્રભાઈ નું. મને મારું. ખ્યાલ આવે? તો કે જે સંયોગો આવશે એ સંયોગોમાં મન હરેન્દ્ર મારું નહીં બોલવાનું, હરેન્દ્રભાઈ નું. ખ્યાલ આવે? બરાબર. તો કે હરેન્દ્રભાઈ નું મન અને હરેન્દ્રભાઈ ના સંયોગો, તો કે હરેન્દ્રભાઈ ના જે સંયોગોમાં હરેન્દ્રભાઈ નું મનને સમાધાન નથી થતું, સંયોગોમાં અસમાધાન એ પ્રશ્ન છે. રાઈટ. અને સંયોગોમાં સમાધાન એટલે મુક્તિ છે. મુક્તિ. બરાબર. ને એ તો રાઈટ છે એકદમ. હાલો, તો કે આપણે જે સંયોગો છે હરેન્દ્રભાઈના, એ હરેન્દ્રભાઈના એક એક સંયોગોમાં તમારે વિજ્ઞાનથી સમાધાન લેવું પડશે. તમને જે અક્રમ વિજ્ઞાન મળ્યું છે એ વિજ્ઞાનથી સમાધાન લેવું પડશે. બરાબર. ખ્યાલ આવે? તો કે અમુક સંજોગોમાં તમે કેવી રીતે સમાધાન લેશો? તો કે આ વિચાર આવે છે તો કે મન કોણ છે? કે હરેન્દ્રભાઈ નું. અને હું કોણ છું? તો કે શુદ્ધાત્મા. તો એને જ્ઞાતા દ્રષ્ટા તમે રહ્યા. હા, બસ. ખ્યાલ આવે? હવે તમારા જ્ઞાતા દ્રષ્ટામાં પણ કઈ વખત તમારા જે સંયોગો છે એ બધા સંયોગો સરખા નથી. ખ્યાલ આવે? કે અમુક ભાગમાં જ્ઞાતા દ્રષ્ટાથી તમને એનું પરિણામ મળી જાય છે.
અને અમુક અમુક સંયોગોમાં તમારે તમારે હરેન્દ્રભાઈ ના ભાગને જોવો પડશે કે આ મન ઉભું કેમ થયું. ખ્યાલ મન ઉભું થયું એટલે કઈક છે, હવે હવે કઈક છે એને દર્શન કહેવામાં આવે છે. ખ્યાલ હવે આ કઈક છે ને એ જે દર્શન છે એનાથી આ જ છે એટલે જ્ઞાન એને એમાં જવાશે. એટલે મન મન ક્યાંક અસમાધાન પામે છે કે વિચારો તમને આપે છે તો ક્યાંક હરેન્દ્રભાઈ ની ભૂલ છે. આપણને જે જ્ઞાન મળ્યું એના આધારે પ્રશ્ન કરવાનો છે કે મનને કે ભાઈ બરાબર છે તો ક્યાં ભૂલ છે, તો મન તમને કહેશે કે ભાઈ આવી આવી ભૂલ થઈ ગઈ છે. જેમ મારે તમારી સાથે પ્રોબ્લેમ થયો અને તમે અકળાઈ ગયા, ખ્યાલ આવ્યો બરાબર, પણ મેં કોઈ પણ રીતે તમને બેસાડી દીધા, પણ તમારી અકરામણ જશે ખરી, તો હું અને એ અકરામણ ટાળવા માટે શું કરવાનું છે મારે, તો કે હું ખાલી હરેન્દ્રભાઈ ને પૂછીશ કે શું થયું હરેન્દ્રભાઈ, તો હરેન્દ્રભાઈ જ કહેશે કે આવો આવો પ્રોબ્લેમ થયો, હા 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 બરાબર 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 આ ભૂલ થઈ ગઈ. જો હરેન્દ્રભાઈ અંદર ને બહાર ની એ વસ્તુ બરાબર છે, પણ અંદર અંદર જે ઉભું થયું છે ને એ કેવી રીતે ઉભું થયું છે, તો કે આખો બહાર નો જે વ્યવહાર છે ને એ પોતે અંદર માનેલો છે. બહારનો વ્યવહાર ને અંદર માન્યો છે એના લીધે ઉભું થયું છે. હવે આપણને જે વિજ્ઞાન મળ્યું, આપણને જે જ્ઞાન મળ્યું, આપણને જે સમજણ મળી, એના આધારે એ વિજ્ઞાન અને સમજણ ને આધારે આપણે આખું મન સાથે વ્યવહાર કરવાનો છે, એટલે આખું મન સમાધાન પામશે. બરાબર, ખ્યાલ ને, આ રીતનો આખો વ્યવહાર છે, મન સાથેનો વ્યવહાર છે. અને સાહેબ મન સાથેનો વ્યવહાર જો ખબર પડી ગઈ ને તો બહુ મજા આવી ગઈ છે. અને મન સાથેનો વ્યવહાર ક્યારે ખબર પડશે કે જેમ જેમ પોતાને પોતાની ભૂલો દેખાશે ને એમ થશે ઓહો આ તો મારી જ ભૂલ હતી, ઓહો આ તો મારી જ ભૂલ હતી, સમાધાન થઈ જશે. બરાબર બરાબર, આવી વસ્તુ જય સત્ય જય સત્ય. જય સચિદાનંદ. આપણો સમય થઈ ગયો છે હરેન્દ્રભાઈ, ત્રિમંત્ર આપની જોડે બોલાવજો. હિરેનજી ત્રિમંત્ર બોલાવજો. હાજી, નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ. બોલાવો, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આય રિયાણમ, નમો આય રિયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો ઉવજ્જાયાણમ, નમો લોય સૌવ સાહુણમ, નમો લોય સૌવ સાહુણમ, એસો પંચ નમુક્કારો, એસો પંચ નમુક્કારો, સૌવ પાવપણાસનો, સૌવ પાવપણાસનો, મંગલાણમ ચ સૌવેસિમ, મંગલાણમ ચ સૌવેસી, પરમમ હવૈ મંગલમ, પરમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.